विद्यार्थी मित्रों नमस्ते। पूजा विद्यालयना ऑनलाइन क्लासीस में हूँ आपनों हार्दिक स्वागत करूँ छूँ। धोरण पांच विषय पर्यावरण सौनी आसपास एनी अंदर आपने बार पाठनी आगर चर्चा करेली। हवे तेरमो पाठ पहाड़ी रहेठाणों पहाड़ पर रहता लोगों जीवन केव होने के रीते जीवे एक मुसाफनी बात बहुत सरस रीते आ पाठनी अंदर आपेली छे तेनी हूँ जानकारी आपूँ छूँ। मित्रों ध्यान थी सांभळो। हूँ छूँ गौरव जानी अने आ छे लोनर। गौरव जोनी नामनो एक छोकरो छे अने लोनर मारी मोटरसाइकल अने मारी मित अने मारो मित्र। अंग्रेजीमां लोनरनो अर्थ थाय एकलो रहेવાળો। कोई पण व्यक्ति एकलो रहेतो होय तेने शुं कही शकाय? लोनर। परंतु मारी मोटरसाइकल एकली नथी। शुं कहे छे ते? मारी मोटरसाइकल एकली नथी, हूँ दररोज तेनी साथे रहूं छूँ। अमे बंने जण मुंबईनी गीच अने कोलाहलवाली शेरीओ तथा ऊंची ऊंची इमारतों वच्चे बहार निकळवानी तक शोधता हता। मुंबईनी गीच, मुंबई में रहेवाळा लोकोनी संख्या वधु छे एटले वस्ती गीच होय, अने कोलाहल अवाजवाळी शेरीओ जेम आपणे सिटीनी अंदर सोसायटी कहीए छीए तेम गामडामां शेरी कहे छे, गली कहे छे। ऊंची ऊंची मोटी मोटी बहु मस्त मस्त इमारतों छे, त्यां बहार निकळवानी तक शोधता रहीए छीए। अमने अपना सुंदर देशना विविध प्रदेशों में फरवानो शौख छे। अपना देशों बहुत विविध प्रकारना अलग अलग प्रकारना छे, तेनी रहेणी कहेणी खोराक अने जोवाना स्थळ पण अलग अलग होय, त्यां अमने फरवानो बहु शौख छे। एटला माटे ते फरवा त्यां जाए छे। आजे हूँ तमने दुनियाना सौथी ऊंचाई पर आवेला रस्ताओ पर मे करेली मोटरसाइकलनी यात्रानो एक अद्भुत वार्ता संभळावीश। मारी पूर्व तैयारी। मारी यात्रा लगभग 2 महीनानी हती। एटला दिवस माटे सामान लई जवानो हतो, ते यात्रा करवा माटे जई रह्यो छे। लोनर एटले एकलो रहेवાળો व्यक्ति, तेनुं नाम छे गौरव जानी। यात्रा करवा माटे आपणे 2 महीना सुधी जवुं होय तो सामान लई जवो पड़े ने, तो अलग अलग प्रकारनी वस्तुओनी जरूरत पड़े, ते पण मोटरसाइकल पर बांधीने। मैं खूब विचार्या पछी जरूरियात मुजब सामान एकत्रित कर्यो। मोटरसाइकल पर तेनो सामान बांध्यो, रहेवा माटे तंबू, पाथरवा माटे प्लास्टिकनी शेतरंजी, सूवानो बिस्तरो, गरम कपड़ा अने लांबा समय सुधी खराब ना थाय तेवी खावानी वस्तुओ, लांबा समय सुधी खराब ना थाय तेवी वस्तुओ, सिंचणा पण लई जई शकाय, भाखरवड़ी, पछी मेथीनी पूरी, खाखरा, आवी बधी अलग अलग वस्तुओ, खावानी वस्तुओ ते लई गए, लांबा समय सुधी रही सके। आ सिवाय कैमेरो अने पेट्रोल भरवा माटे वधारना कैन पण लीधा हता, साथे साथे पेट्रोलनी जरूर पड़े तो पेट्रोल भरवा माटे वधारना कैन पण एने त्यां एनी साथे लीधा हता। रस्तामां कोई तकलीफ ना पड़े एटला माटे लोनरनी बधी ज वस्तुओ लीधी हती। हूँ मुंबईथी नीकळ्यो, महाराष्ट्र, गुजरात अने राजस्थानना नाना मोटा शहेरोमां पसार थईने दिल्ली पहोंच्यो। मुंबई थी दिल्ली सुधी 1400 किलोमीटर जेटलू अंतर कापता 3 दिवस लाग्या। मने आशा हती के दिल्ली में कंईक नवुं जोवा जेवुं हशे। 1400 किलोमीटर जेटलू अंतर कापीने 3 दिवस पछी ते दिल्ली पहोंच्यो मुंबई थी। परंतु दिल्ली पण मुंबई जेवुं ज हतुं। आवा अनेक प्रकारना शहेरो जोईने हवे हूँ थाकी गयो छूं। एक ज प्रकारना घर सीमेंट ईंटो काच स्टीलथी बनेला हवे हूँ मारी मुसाफरी आगर वधारवा तरफ जई रह्यो छूं। तेने पहेला मुंबई जोयुं, पछी त्यांथी दिल्ली गयो। परंतु मुंबई अने दिल्लीमां बधानी रहेणी कहेणी मकानो बधुं एक ज सरखुं एने जोवा मळ्युं। आ बधुं दृश्य जोई जोईने ते थाकी गयो। આવનારા દિવસો વિશે વિચારીને હું ખૂબ ઉત્સુક હતો, આવનારા આગળના દિવસોમાં મને સારું જોવા મળશે એ જાણવા માટે હું એ વિચારો કરીને હું ઉત્સુક ખુશ રહેતો હતો। મારા મનમાં કલ્પના હતી કે મને પણ લાકડામાંથી બનેલા ઘર, ઢાળવાળી છત અને બરફથી ઢંકાયેલા ઘર જોવા મળે છે, જેવું મેં પુસ્તકમાં વાંચેલું બસ એવા જ। એની પહેલાં પુસ્તકમાં વાંચેલું કે મુંબઈમાં આવું જોવા મળશે, દિલ્હીમાં આવું જોવા મળશે, એ બધું તેને ત્યાં જોવા મળ્યું। બરફથી ઢંકાયેલા ઘર પણ જોવા મળ્યા, લાકડાના બનેલા ઘર પણ જોયા, ઢાળવાળી છત, આ બધું એને જોઈને તે ખુશખુશ થઈ ગયું। દિલ્હીથી ખૂટતો સામાન ભરી હું આગળ વધ્યો। દિલ્હીમાંથી જે કોઈ પણ વસ્તુની જરૂર હતી તે લઈને તે આગળ વધ્યો। સતત 2 દિવસની મુસાફરી બાદ મનાલી પહોંચ્યું, પછી એને 2 દિવસ મુસાફરી કરી ત્યાંથી તે મનાલી પહોંચ્યું। ત્યાંના પહાડી પ્રદેશની શુદ્ધ હવા મારો થાક ઉતારી ગયું। ત્યાં પહાડી પ્રદેશની હવા તો શુદ્ધ હોય, ત્યાંથી એને બહુ જ મજા આવી અને બધો થાક ઉતરી ગયો। સાચું કહું તો મારી ખરી મુસાફરી હવે જ શરૂ થવાની। ત્યાં મનાલી પહોંચીને તેને ત્યાં બહુ જ વાતાવરણ બહુ સારું ગમી, ત્યાં તેનો થાક પણ ઉતરી ગયો।
જમ્મુ કાશ્મીર રાજ્યના કેટલાક મુશ્કેલ માર્ગો પરથી પસાર થઈને અમારે દલાકમાં શેખ લેહ સુધી જવાનું હતું. જમ્મુ કાશ્મીર ત્યાંનું વાતાવરણ તો બહુ સરસ હોય છે, ઠંડુ હોય છે અને વાદળછાયું. અમુક સમય તો દિવસમાં વરસાદ પડી જાય, કલાક માટે વરસાદ પડી જાય, પછી વાતાવરણ એકદમ ક્લીન, આકાશ પણ ક્લીન બની જાય. ત્યાંનું વાતાવરણ ઠંડુ વાતાવરણ હોય છે, ત્યાં ગરમી બહુ જ ઓછી હોય છે, ત્યાં રહેવાની પણ મજા આવે અને ત્યાં પ્રદૂષણ મુક્ત વાતાવરણ હોય છે. તેના રહેવાવાળા લોકો પણ એટલી સ્વચ્છતા રાખે છે, ત્યાં રહેવાની અને એ બધા દ્રશ્યો જોવાની આપણને મજા આવે. તો ત્યાં તે દલાકમાંથી છેક લેહ સુધી જવાનું તેને વિચાર્યું. શોધી કાઢો, નકશામાં જોઈને કહો કે મુંબઈથી કાશ્મીર સુધી મુસાફરી કરતા કયા રાજ્યોમાં આવે છે. આ આપણે નકશાની અંદર જોવાનું છે કે મુંબઈથી કાશ્મીર જતા હોય તો મુસાફરીની વચ્ચે જે જે રાજ્યો આવે તે અંદર ટીક કરવાના છે. ગૌરવ જાની, જ્યારે હું મુંબઈથી દિલ્હી ગયા ત્યારે ઘણા બધા રાજ્યોમાંથી પસાર થયા. મુંબઈથી દિલ્હી જતા વચ્ચે ઘણા બધા રાજ્યો આવ્યા, તેને જોયા, ત્યાંનું વાતાવરણ જોયું, ત્યાંના રહેણીકેણી બધું જોઈને તે ખુશખુશ થઈ ગયા. ત્યાંના અલગ અલગ પ્રકારના આબુ દ્રશ્યો પણ તેને જોયા. આ બધા રાજ્યના પાટનગરની રાજધાનીમાં નામ શોધો, તેના રસ્તામાં શું કોઈ મોટું નગર કે શહેર હતું. એ રાજ્યો તેને જોયા, તેમાં રાજધાનીના નામ પણ બધા હતા અને રસ્તામાં પણ મોટા શહેરો ઘણા બધા એને જોયા. મનાલી એક મેદાન પ્રદેશ છે કે પહાડી વિસ્તાર છે, તે કયા રાજ્યમાં આવેલું છે? મનાલી એ એક મેદાન પ્રદેશ છે. હા, મેદાન પ્રદેશ છે અને પહાડી વિસ્તાર પણ છે. મેદાનો પણ ત્યાં ઘણા બધા છે, મેદાન પ્રદેશ કરતાં પહાડી વિસ્તાર પણ એને કહી શકીશું. અને તે કયા રાજ્યમાં આવી એની એ આપણે શોધવાનું છે. મારું નવું ઘર, લોનરનું નવું ઘર બહુ સરસ છે. હું અને મારી લોનર દરરોજ આગળ વધતા. લોનર એટલે એકલો રહેવાવાળો વ્યક્તિ. મારે ફક્ત પેટ ભરીને જમવાનું જોઈતું હતું. રાત્રે તે ઠંડીથી બચવા માટે બધું મારા નાનકડા નાયલોનના તંબુમાં એટલી જગ્યા હતી હું અંદર લઈ શકું. તે તંબુની અંદર જેટલી જરૂરિયાત પૂરતી વસ્તુઓ હતી તે ત્યાં લઈ રહ્યો હતો. હું અંદર સૂઈ શકું છું, મારી મોટરસાઇકલ રાત્રિના સમયે તંબુની રખેવાળી કરતી હતી, એટલે કે એ બહાર જ ઊભી રહેતી હતી. સવારમાં તાજગી ભરેલી ઠંડી હવાની સાથે આવતા પક્ષીઓનો અવાજ સાંભળી મારી આંખ ઉઘડતી અને સૂર્યોદય જોતો. તે તંબુમાં આખી રાત શાંતિથી સૂતો અને સવારની વાતાવરણ તો બહુ જ સુંદર હોય તો એ પણ ખુશખુશ થઈ જતો અને પક્ષીઓનો અવાજ સાંભળવાની એને મજા આવતી. પક્ષીઓનો અવાજ સાંભળે, સૂર્ય ઉગે ત્યારે તે શાંતિથી ઉઠતો. ત્યાંનું વાતાવરણ એને બહુ જ અનુકૂળ હતું. હવે કહો, તમે ક્યારે તંબુમાં રહ્યા છો, ક્યો અને કેવી રીતે? તમે બધા તો તંબુમાં રહ્યા જ નહીં. કોઈ પણ માણસ એ બાજુના પ્રદેશોમાં રહેવાવાળો વ્યક્તિ હોય તો એ લખી શકે કે અમે તંબુમાં રહ્યા છીએ. ક્યારે અને કેવી રીતે, કેટલા દિવસ? કલ્પના કરો, તમારે નાના નાના તંબુમાં 2 દિવસ એકલા રહેવાનું હોય અને સાથે માત્ર 10 જ વસ્તુઓ લઈ શકાય તેવી વસ્તુઓની યાદી કરો. આપણે તંબુમાં 10 જ દિવસ રહેવાનું હોય તો આપણે જરૂરિયાત પૂરતી જ વસ્તુ રાખી શકીએ. ત્યાં આપણે ખાટલો, બેડ આવી બધી વસ્તુ ના રાખી શકીએ. 2-3 ગાદલા, 1-2 રજાઈ, ખાવા પૂરતી વસ્તુઓ, ત્યાં રેફ્રિજરેટર, ટીવી, આ બધી વસ્તુઓ આપણે ત્યાં ના રાખી શકીએ. જરૂર પૂરતી જ વસ્તુઓ, સાબુ, બાથરૂમની અંદર સાબુ રાખી શકીએ, ખાવાની વસ્તુઓ પણ ઓછી રાખી શકીએ. જરૂર પૂરતી જ વસ્તુઓ આપણે રાખી શકીએ, એમાં 10 વસ્તુઓના નામ આપણે લખી શકીએ. ખાવાની વસ્તુઓમાં ડબ્બા, પાણી, માટલું, ગાદલા, રજાઈ, થાળી, વાટકો, રૂમાલ, બ્રશ, ટૂથપેસ્ટ, આ બધી વસ્તુઓ આપણે રાખી શકીએ. તમે કેટલા પ્રકારના જુદા જુદા ઘર જોયા છે? તમારા મિત્રને તે વિશે કહો અને ચિત્ર દો. તમે જે પણ પ્રકારના જુદા જુદા ઘર જોયા હોય તે તમારા મિત્રની વાત કરવાની અને આપણે આપણી નોટબુકની અંદર ચિત્રો દોરવાના. જેવા આવડે એવા આપણે જુદા જુદા પ્રકારના ઘરના ચિત્રો દોરવાના. આપણને ના આવડે તો આપણી માતા પિતાની મદદ પણ લેવાની. ઠંડુ રણ. છેવટે હું અને લોનર લેહ પહોંચ્યા. પહેલી જ વખતમાં અમે ઊંચો, સૂકો અને સપાટ વિસ્તાર, જેને થોડું રણ કહેવાય છે. લોનર શું કહે છે? ઊંચો, સૂકો અને સપાટ વિસ્તાર તેને જોયો અને ત્યાંનું ઠંડુ રણ જોઈને તે ખુશ થઈ ગયો. તે જોયું, લદ્દાખમાં પણ ખૂબ ઓછો વરસાદ પડે છે. અહીં ઊંચા બરફથી સવાયેલા પર્વતો અને ઠંડા સપાટ મેદાનો જોયા. આ દ્રશ્યમાં કેટલું આપણને આબેહૂબ લાગે છે.
ત્યાં બરફથી સવાયેલા પર્વતો છે, ઠંડા ઠંડા પ્રદેશો છે અને મેદાનો પણ કેવા સરસ સપાટ અને સારા મેદાનો છે અને મોટા મેદાનો છે. લેહમાં મેં મારી જાતને સુંદર સફેદ ઘરોવાળી ગલીઓમાં જોયું. હું વાહન ધીમે ચલાવતો હતો. મેં જોયું નાના નાના બાળકોનું જૂથ મારી પાછળ આવતું હતું. તેઓ જુલે જુલે બોલતા હતા, જેનો મતલબ સુસ્વાગતમ સુસ્વાગતમ થાય છે. તેઓ મારી લોનરને જોઈ આશ્ચર્યચકિત હતા. દરેક બાળક મને તેમના ઘરે લઈ જવા માગતું હતું. લેહમાં સુંદર સફેદ ઘરોવાળી ગલીઓ, સુંદર અને સફેદ ઘરો તેને જોયા અને ત્યાં વાહન ધીમું હાંકવાનું હતું. નાના બાળકોનું જૂથ તેની પાછળ આવતું એવું દ્રશ્ય પણ જોયું. જુલે જુલે બોલતા હતા એટલે જુલે જુલેનો અર્થ થાય છે સુસ્વાગતમ સુસ્વાગતમ. લોનરને જોઈને આશ્ચર્યચકિત હતા. દરેક બાળક મને અને તેમના ઘરે લઈ જવા માગતું હતું. તેના બાળકો પણ લાગણીશીલ હતા. તે લોનર એટલે એકલો રહેવાવાળા વ્યક્તિને તે ઘરે લઈ જતા હતા. તાનસીના ઘરે જઈને તેમણે શું જોઈ એ આપણે આગળ જોઈએ. તાનસી મને ખેંચીને તેના ઘરે લઈ ગયો. તેનું ઘર બે માળનું હતું. ઘર પથ્થરોનું બનેલું હતું. શું કહે છે? તાનસીનું ઘર પથ્થરોનું બનેલું હતું. એકની ઉપર એક મૂકેલા હતા. દિવાલો ગારો અને ચૂનાના જાડા સ્તરથી લીપેલા હતા. ઘરની અંદરથી તબેલા જેવું લાગતું હતું, જેમાં ખૂબ જ ઘાસનો સંગ્રહ કરેલો હતો. તાસી મને ખેંચી ખેંચીને તેના ઘરે લઈ જઈ. તેનું ઘર બે માળનું હતું. ઘર કેવું હતું? પથ્થરોનું બનાવેલું. જો એકની ઉપર એક મૂકેલો હતો. દિવાલો ઉપર ગારો હતો અને ચૂનાના જાડા સ્તરથી લીપેલી હતી. ઘરની અંદર તબેલા જેવું લાગતું હતું, જેમાં ઘાસનો સંગ્રહ બહુ સારી રીતે કરેલો હતો. શિક્ષક માટે બધા રણ ગરમ અને રેતાળ હોતા નથી. બાળકો સાથે ચર્ચા કરીને પ્રકરણમાં બતાવેલા દરેક રાજ્યમાં બાળકોને નકશા શોધવા માટે પ્રોત્સાહિત કરે છે. બાળકો રણ અને ગરમ રેતાળ જેવા વાતાવરણમાં રહે છે. બાળકોને આ પ્રકરણમાં દરેક રાજ્યની માહિતી સારી રીતે જોવા મળી છે. હવે આગળ આપણે જોઈએ તો બાળકો બહુ સારી રીતે રહે છે અને ત્યાંનું વાતાવરણ પણ કેવું સરસ હોય છે. બાળકો સારી સારી રીતે તેનું વાતાવરણનું અનુકૂળ વાતાવરણ આવે તો તે બાળકનું શરીર પણ સારું રહે છે. આ પ્રકરણમાં તાનસીનું ઘર બહુ સરસ હતું એની ચર્ચા આપણે સારી રીતે જોઈ. અમે લાકડાના દાદરા પરથી પહેલા માળે પહોંચ્યા. લાકડાનો દાદરો હતો, ત્યાંથી અમે પહેલા માળે પહોંચ્યા. આ રીતે જગ્યા જ્યાં અમે રહીએ છીએ, જે જગ્યાએ તેઓ રહે છે, જૂના મકાનોમાં લાકડાના દાદરા હતા. દાદરા યાને કે સીડી, લાકડાની સીડી ઉપર અમે ચડ્યા. અત્યારે સિમેન્ટની નવા મકાનોમાં સિમેન્ટની સીડી હોય છે, પણ તેમને લાકડાના દાદરા ઉપર ચડવાની મજા આવી. સૌથી નીચેનો માળ અમારા પશુઓ માટે જરૂરી વસ્તુઓનો સંગ્રહ, એમના ઘરે જે પશુઓ રાખવામાં આવે ને તો એમનો ઘાસચારો એ બધું ભરવાનો સૌથી નીચેનો માળ હતો. અને તેની જરૂરી પશુઓ માટેની જરૂરી વસ્તુઓ હોય, કેવી હોય, એમને ખાવા માટે પાપડી યાને કે ખોણ જોઈએ, અનાજ પણ જોઈએ, પછી ઘાસ પણ જોઈએ, લીલું ઘાસ હોય, સૂકું ઘાસ, આ બધી વસ્તુઓ એ નીચેના માળે રાખતા હતા. જ્યારે કોઈ વખતે ખૂબ જ ઠંડી પડે ત્યારે અમે પણ નીચેના માળે જતા હતા. કોઈ વખત સવારે વધારે ઠંડી પડે ત્યારે તે ક્યાં નીચેના માળે જતા હતા. મેં નોંધ્યું છે કે નીચેના માળે બારીઓ ન હતી. છાપરાને મજબૂત બનાવવા માટે જાડા વૃક્ષોના થડ ઉપયોગમાં લેવાતા હતા. નીચેના માળે કેવું હતું? બારીઓ ન હતી, છાપરા હતા, પરંતુ મજબૂત બનાવવા માટે વૃક્ષોના થડ યાને કે વૃક્ષોના ભાગ હોય થડનો, તે જાડું થડ હોય એનો ઉપયોગ કરવામાં આવતો હતો. પછી તાસી મને તેના ઘરના સાપરે લઈ ગયો. શું નજારો હતો! હું આજુબાજુ બધે એક સરખા સપાટ એ આજુબાજુના બધા એક સરખા અને સપાટ સાપરા જોઈ શકતો હતો. કેટલા પર લાલ મરચા સુકાતા હતા તો કેટલા પર નારંગી, કોળા અને સોનેરી પીળી મકાઈ સૂકવ્યા હતા. લાલ મરચા પણ સૂકવેલા હતા સાપરા ઉપર, મકાનની ઉપર નારંગી, કોળા, સોનેરી પીરી પીરી મસ્ત મકાઈ પણ સૂકવેલી હતી. ત્યાંનો તે પાક, ત્યાં જે પાક થતો હોય ને તે બધો પોતાના છાપરા ઉપર સૂકવે હતો. તો પછી કેટલાક પર ડાંગરના ડૂડા, ડાંગરિયાને કે ડાંગરમાંથી શું બને, ચોખા બને ને, અને કેટલાક પર સાણા પણ સૂકવ્યા. સાણા સૂકવી સૂકવીને શું કરે તે? સાણા સૂકવવાથી તે ચૂલામાં ચડગાવવા માટે તે સૂકવતા હતા. આ અમારા ઘરોની સૌથી મહત્ત્વનો ભાગ છે, એ પોતાના આ ચિત્રમાં દેખાય જ છે.
કે પોતાના સાંપરા ઉપર કેવું બધું સરસ સરસ સૂકવેલું છે. તાસીએ કહ્યું, ઉનાળા દરમિયાન અમે ઘણા ફળો અને શાકભાજીઓ સૂકવીએ છીએ. ઉનાળામાં તે ઘણી શાકભાજીઓ અને ફળફળાદી પણ સૂકવે છે. અમે શિયાળા માટે તે સંગ્રહ કરીએ છીએ. તે સમયે અમે તાજા ફળો અને શાકભાજી મળતા નથી. એમને શું કહે છે, શિયાળા માટે તે સંગ્રહ કરે છે. શિયાળામાં તેમને તાજા ફળો અને શાકભાજી મળતા નથી. ઉનાળા દરમિયાન અમે ઘણા બધા ફળો મળે છે. આપણે બધાને શિયાળામાં બધી સારી સબ્જી મળે છે, ઉનાળામાં ઓછી મળે છે. એમને ત્યાં ઉનાળામાં સારી સબ્જી મળે છે, શિયાળામાં સારી સબ્જી મળતી નથી. સબ્જી અને કે શાકભાજી ફળફળાદી મળતું નથી એટલે તે શિયાળા માટે તે વસ્તુઓ ભેગી કરી રાખી. હું ત્યાં તાસી જોડે ઊભો રહ્યો ત્યારે મેં જોયું કે કેવી રીતે ઘરનો દરેક ભાગની તેની જરૂરિયાત છે તે પ્રમાણે બનાવવામાં આવ્યો હતો. તાસી નામનો જે છોકરો એના જોડે ઊભો રહ્યો અને એને જોયું કે ઘરની દરેક ભાગની જરૂરિયાત પ્રમાણે આપણે જેમ આપણું મકાન પોતાની જરૂરિયાત પ્રમાણે એક બેડરૂમ બનાવીએ છીએ, કિચન બનાવીએ છીએ, ડ્રોઈંગ રૂમ બનાવીએ છીએ, એ રીતે અલગ અલગ રૂમ બનાવીએ છીએ. એક અભ્યાસ માટેનો રૂમ નાનો બનાવીએ છીએ એ રીતે ત્યાં પણ એ રીતે અલગ અલગ રૂમ બનાવ્યા હતા. હું સમજી શકતો હતો કે કેવી રીતે લાકડાનું તળિયું, જાડી દિવાલો અને લાકડાની સત તેઓને ઠંડીથી રક્ષણ આપી છે. લાકડાનું તળિયું અને દિવાલો પણ જાડી હતી, સતો ઉપર પણ સતે પણ લાકડું હતું. લાકડાનું જૂના જમાનાના જે ઘરો હોય છે તેમની સતો પણ લાકડાની હતી. તેના તે ઘરોમાં ઠંડી ઓછી લાગે છે. શિયાળામાં તાસી અને તેના પરિવારજનો નીચેના માળે રહે છે. તેઓ શેના માટે આવું કરે છે? તાસી અને પરિવારજનો નીચેના માળે રહે છે, તેઓને ઠંડીથી રક્ષણ કરવા માટે તે નીચેના માળે રહે છે. તમારા ઘરનું સાપરું કેવું છે? સાપરામાં કયા કામો માટે ઉપયોગમાં લેવાય છે? તમારા ઘર ગામડે સાપરું હોય, અહીંયા અમદાવાદમાં તો કોઈ સાપરામાં રહેતું હોય એવું ઓછું હોઈ શકે, પરંતુ ગામડે આપણો સાપરાવાળું ઘર હોય તો તે સાપરામાં કયા કયા કામમાં ઉપયોગ લેવાય? સાપરાની અંદર ગરમી ઓછી લાગે, સાફ સફાઈ ઓછી, એ જલ્દી એમાં તિરાડો ના પડે, ધાબામાં અમુક સમયે ધાબું તો ધાબામાં તિયાર પડે, લોખંડ દેખાય એના ઉપરથી પોરા નીચે પડે, આવું બધું સાપરામાં જોવા મળતું નથી. સાપરામાં ઠંડક પણ સારી લાગે, ગરમી ઓછી લાગે, શિયાળામાં ઠંડી પણ ઓછી લાગે અને ત્યાં આપણે સારી રીતે રહી શકીએ. પરંતુ અત્યારે છાપરા ઓછા જોવા મળે છે. ગામડે જઈએ તો આપણે એકવાર આપણા માતા પિતા સાથે ગામડે જઈએ તો માતા પિતાને કહેવાનું કે મમ્મી સાપરું કેવું હોય અમને બતાય તો તમારી મમ્મી તમને સાપરું બતાવશે. દુનિયાની ઊંચાઈ એ જ રહેઠાણ. હવે ખૂબ જ ઊંચાઈએ ચઢવાનો સમય હતો. લોનર માટે મુશ્કેલીનો સમય હતો. લોનરને કેવું હતું? ઊંચાઈ પર રહેવાવાળા લોકોને જોવાના હતા ને, તો લોનર એકલો રહેવાવાળા વ્યક્તિને મુશ્કેલી હતી. કારણ કે રસ્તાઓ વાંકાચૂંકા, સાંકડા અને પથરાળ હતા. કેવા રસ્તાઓ હતા? વાંકાચૂંકા અને સોકડા. અને એને ડર હતો, ઘણી જગ્યાએ બિલકુલ રસ્તા જ નહોતા, રસ્તા ન હોય એવી જગ્યાએ ચાલવામાં તો લોનરને મોટરસાઈકલ લઈને બહુ જ તકલીફ પડતી. હું ચાંગથાંગના પથરાળ મેદાનોમાંથી પસાર થઈ રહ્યો હતો. ચાંગથાંગ નામનું મેદાન ગામ છે ત્યાં એ મેદાનોમાંથી તે પસાર થઈ રહ્યો હતો. ચાંગથાંગના ન પથરાળ મેદાનમાંથી ત્યાં જઈ રહ્યો હતો. આ જગ્યા આશરે દરિયાની સપાટીથી 5000 મીટર ઊંચાઈ હતી. દરિયાની સપાટીથી કેટલા મીટર? 5000 મીટર ઊંચી હતી. તે એટલી બધી ઊંચી હતી કે ત્યાં શ્વાસ લેવો પણ મુશ્કેલ પડે. ત્યાં શ્વાસ લેવાની પણ આપણી તકલીફ આગલે આપણને ડર લાગે. મને માથું દુખતું હતું અને નબળાઈ લાગતી હતી. તેવું એને માથું પણ બહુ દુખતું હતું અને નબળાઈ પણ લાગતી હતી. પછી મને તે હવામાં શ્વાસ લેવાની ધીમે ધીમે આદત હતી. ઘણા દિવસો અમે તો વિસ્તારમાં ફરતા રહ્યા જ્યાં એક પણ માણસ નજરે પડતો ન હતો. એ ઘણા દિવસ સુધી ત્યાં ફરતા રહ્યા પણ એ મેદાનોમાં કોઈ પણ વ્યક્તિ તેમને ત્યાં દેખાયો ન હતો. પેટ્રોલ પંપ કે મિકેનિકલ પણ ન હતા ત્યાં. પેટ્રોલ કે મિકેનિકલવા પણ ન હતું. ફક્ત ભૂરા રંગનું ચોખ્ખું આકાશ અને આજુબાજુના ઘણા સુંદર તળાવો હતા. આકાશ પણ એકદમ ભૂરા રંગનું ચોખ્ખું અને કેવા તળાવો, બહુ સુંદર તળાવો હતા. મોટા મોટા તળાવો. તળાવની અંદર કોઈ પણ પ્રકારની ગંદકી પણ ન હતી. ઘણા દિવસો અને રાત્રિ પસાર થયા લોનરે અને મેં આગળ જવાનું ચાલુ રાખ્યું. અચાનક એક દિવસે સવારે મેં મારી સામે સપાટ લીલા ઘાસથી સવાયેલી જમીન જોઈ.
ત્યાં ઘણા દિવસો સુધી ઘણા દિવસો રોકાયા. યાત્રીઓ રાત્રિ પણ ઘણી બધી પસાર કરી. તો લોનને મેં આગળ જવાનું ચાલુ રાખ્યું. અચાનક સવારે મેં મારી સામે લીલા ઘાસથી સવાયેલી, ત્યાંનું વાતાવરણ એકદમ ક્લીન હોય, સારું હોય અને લીલાસમ વિસ્તારમાં લીલાસમ ઘાસથી સવાયેલી જમીન જોઈને તે ખુશખુશ થઈ ગયો. ત્યાં ઘણા બધા ઘેટા અને બકરા ત્યાં ચરતા હતા. અહીંયા આપણે ઘેટા અને બકરા જોવા ચરતા ઓછા મળે, ત્યાં તો ઘેટા બકરા બહુ સારી રીતે ચરતા જોયા, તે ખુશ થઈ ગયો. થોડે દૂર મેં કેટલાક તંબુ જોયા. મને નવાઈ લાગી કે ત્યાં હોર્ન રહે છે અને તેઓ આટલા દૂરના સ્થળેથી શું કરી રહ્યા છે. તેને નવાઈ લાગી દૂરથી કે અહીંયા આટલા દૂર દૂર કોણ રહે છે અને આટલા દૂરના સ્થળેથી એ શું કરી રહ્યા છે, તેવું લોનરના મનમાં થયું. શોધી કાઢો, તમે જ્યાં રહો છો તે જગ્યા દરિયાની સપાટીથી કેટલી ઊંચી છે. એ જ્યાં રહે છે ત્યાંથી તેને દરિયાની સપાટી 5000 કિલોમીટર ઊંચી છે. ગૌરવ જાનીએ શા માટે કહ્યું કે આ જગ્યા એટલી ઊંચાઈવાળી છે કે સામાન્ય રીતે ત્યાં શ્વાસ લેવો મુશ્કેલ? ક્યાંકે ત્યાંની ઊંચાઈ બહુ વધારે હતી, 5000 કિલોમીટર, ત્યાંથી તેને ત્યાં શ્વાસ લેવાની મુશ્કેલી જણાતી હતી. તમે ક્યારેય પર્વતીય પ્રદેશમાં ગયા છો? તમે કોઈ પણ ગમે ત્યારે પર્વતીય પ્રદેશમાં ગયા હોય તો હા લખવું અને ક્યાં કઈ જગ્યાએ ગયા છો તે લખવું, ના ગયા હોય તો ના લખવું. તે દરિયાની સપાટીથી કેટલી ઊંચાઈ પર હતો, તેમને ત્યાં શ્વાસ લેવામાં કોઈ તકલીફ હતી? તે દરિયાની સપાટીથી 5000 કિલોમીટર ઊંચો હતો અને તેને શ્વાસ લેવામાં પણ ઘણી તકલીફ હતી. તમે ગયા હોય તે પણ લખી શકાય ને, કેમકે અમે દરિયાની સપાટીથી આટલા ઊંચે હતા અને અમને શ્વાસ લેવામાં પણ તકલીફ પડતી હતી. તમે ગયા હોય તો જગ્યાઓમાંથી સૌથી ઊંચું સ્થળની કઈ જગ્યા હતી તે લખવી. ચાંગપાની હું માહિતી આપું છું. ત્યાં હું નામગ્યાલને મળ્યો. નામગ્યાલ નામનો વ્યક્તિને તે મળ્યો. મને ચામગા વિશે જાણવા મળ્યું કે પર્વતોમાં રહેતી જાતિ છે. ચાંગપા જાતિમાં લગભગ 5000 લોકો છે. ચાંગપા જાતિના લોકો હંમેશા તેના ઘેટા અને બકરા સાથે ફરતા રહે છે. ચાંગપા નામની જાતિ છે. તે લોકો ઘેટા બકરા સાથે ફરતા રહે છે. તે ઘેટા બકરાની બહુ રખેવારી કરે છે. આપણને આ ચિત્રમાં દેખાય છે ને ઘેટા બકરા કેવા સરસ સરસ છે, તંદુરસ્ત, વ્હાઈટ વ્હાઈટ છે, બ્લેક પણ છે, બધા બ્લેક વ્હાઈટ વધારે દેખાય છે. તેમના દ્વારા જ તેઓને દૂધ, માંસ, તંબુ બનાવવાનું ચામડું તેમજ સ્વેટર અને કોટ બનાવવા માટે ઊન મળે છે. ઘેટા બકરામાંથી આપણને ઊન મળે, દૂધ પણ મળે, સારું માંસ પણ મળે, તંબુ બનાવવા માટે ચામડું પણ મળે, સ્વેટર, ઊનમાંથી સ્વેટર અને કોટ પણ સારા બની શકે. શિયાળામાં ઠંડી રોકવા માટે આપણે સ્વેટર પહેરીએ છીએ, કોટ પણ પહેરીએ છીએ. તેઓના ઘેટા અને બકરીઓ જ તેમનો ખજાનો છે. જો કોઈ કુટુંબ પાસે વધારે પશુઓ હોય તે કુટુંબ વધારે ધનવાન અને મહત્ત્વનું ગણાય. ત્યાં કેવું છે, જે લોકો પાસે વધુ પશુઓ હોય તે કુટુંબ ધનવાન ગણાય અને મહત્ત્વનું ગણાય. આ ખાસ બકરીઓમાંથી જ તેમને દુનિયાનું પ્રસિદ્ધ પશ્ચિમના ઊન મળે છે. બકરીઓમાંથી દુનિયાનું બધા દેશોમાં એનું ઊન મળે છે. પશ્ચિમના જે દેશો છે ત્યાં ઊન મળે છે. ચાંગપા તેમની બકરીઓને ખૂબ ઊંચી અને ઠંડી જગ્યાએ ચરાવવા લઈ જાય છે. બકરીઓ પણ કેવું સાચવે છે, ઊંચી અને ઠંડી જગ્યાએ ચરાવવા લઈ જાય છે. જગ્યા જેટલી ઊંચી અને ઠંડી હોય એટલા જ પ્રમાણમાં આ બકરીઓના વાળ વધુ લાંબા અને સુવાળા હોય. જેટલી જગ્યા ઊંચી ઊંચી જગ્યાએ લઈ જાય અને ઠંડી જગ્યા હોય તે બકરીઓના વાળ લાંબા અને સુવાળા હોય તો તેમને ઊન વધુ મળે, એટલા માટે તે ઊંચી અને ઠંડી જગ્યાએ લઈ જાય છે. આ કારણે ચાંગપા આટલી મુશ્કેલીઓ સહન કરીને પણ વધારે ઊંચાઈવાળા પ્રદેશમાં રહેવાનું પસંદ કરે છે. આ જ તેમનું જીવન અને જીવનશૈલી છે. કારણ કે એ ઘેટા બકરાને જેટલી ઊંચાઈ પર અને ઠંડી જગ્યાએ લઈ જાય એટલું એમને ઊન સારું મળે અને એમને પૈસા સારા મળે, એટલું તેમનું જીવન અને જીવનશૈલી સારી બની શકે. હું મારી મોટરસાઇકલ પર એને ઘેટા બકરા જોઈને ખુશખુશ થઈ ગયો. કેટલા ક્લીન, એમનું ઊન પણ કેટલું વધારે અને તંદુરસ્ત ઘેટા બકરા જોઈને લોનર ખુશ થઈ ગયો. હું મારી મોટરસાઇકલ પર મારી ખૂબ જ ઓછી વસ્તુઓ લઈ જતો હતો, પરંતુ ચાંગપા તેમની બધી વસ્તુઓ તેમના ઘોડા અને યાક પર લઈ જાય છે. ચાંગપામાં જે વસ્તુઓ લઈ જવાની હોય ને
ચાંકબાજાથીના લોકો તે ઘોડા અને યાક પર પોતાની વસ્તુઓ લઈ જાય છે, ત્યાં વાહન વ્યવહારોની સુવિધા નથી, તેમને બધું સમેટતા ફક્ત 2.5 કલાક લાગે છે અને આગળ ચલાવવા લાગે છે. લોનરને પણ મોટરસાઇકલ ત્યાં લઈ નહીં જઈ શકતી, તે બધો સામાન લઈ જતા તેને 2.5 કલાક લાગે છે અને આગળ ચાલવા લાગે છે. થોડાક સમયમાં તેઓ જગ્યા પસંદ કરીને તંબુ બાંધી અને તેમની વસ્તુઓ ગોઠવી દે છે અને તેમનું ઘર તૈયાર કરી દે છે. ત્યાં તેમને જ્યાં જગ્યાએ રહેવાનું હોય ત્યાં મોસ્ટ ઓફ એને તંબુ જ બાંધવો પડે છે, પોતાની વસ્તુઓ પણ ગોઠવવી પડે છે અને પોતાનું સરસ મજાનું ઘર બાંધી દે છે. નામ ગ્લાએ મને મોટા શંકુ આકારના તંબુમાં લઈ જઈ કહ્યું, અમારા ઘરમાં તમારું સ્વાગત છે. તેઓ તેમના તંબુને રેબો કહે છે. એ શું કહે છે? તમે અમારા શંકુ આકારના ઘરમાં તંબુમાં રહો છો તો અમે તમને હાર્દિક સ્વાગત કરીએ છીએ અને અમે તંબુને રેબો પણ નામથી પણ ઓળખીએ છીએ. તંબુને કયા નામથી ઓળખાય? રેબો નામના નામથી પણ ઓળખાય. યાકને વાળ સાથે મણીને પટ્ટીઓ તૈયાર કરે છે. યાકના વાળ હોય ને તેને મણીને પટ્ટીઓ પણ તૈયાર કરે છે. તે ખૂબ જ મજબૂત અને ગરમ હોય છે, જે તેઓની ઠંડી હવાથી રક્ષણ આપે છે. ઠંડી ઠંડી હવા હોય તો તેમને રક્ષણ પણ મળે છે. મેં જોઈ તે પટ્ટીઓ અને મજબૂતાઈથી 9 લાકડીઓ સાથે બાંધેલી છે. જમીનમાં 2 ફૂટ ઊંડી ખોદવામાં આવી છે. પછી તંબુની જમીન થોડી ઉપર અને તેની આજુબાજુ પણ બાંધવામાં આવી છે. તંબુમાં રહેવાનું હોય તો તેની જમીન કેવી ઉપર અને આજુબાજુ પણ બાંધવામાં આવી છે. એની પટ્ટીઓ પણ મજબૂત થાય તે અને 9 લાકડીઓનો ઉપયોગ કરીને તે પોતાનો તંબુ સારી રીતે બનાવે છે. ચાંગપાની ભાષામાં ચાંગથાંગનો અર્થ એવી જગ્યાએ જ્યાં ખૂબ જ ઓછા લોકો રહે છે. ચાંગથાંગનો અર્થ શું થાય? ત્યાં ખૂબ જ ઓછા લોકો રહે છે. શું બાળકો દ્વારા આવા શબ્દોની જુદી ભાષામાં બોલતા છો? જેમ તમે પર્વત પર ઊંચાઈએ જાઓ તેમ હવાનું ઓક્સિજનનું પ્રમાણ ઘટે ને, જેમ ઊંચાઈ પર જઈએ તેમ ઓક્સિજનનું પ્રમાણ ઘટે એટલે શ્વાસ લેવામાં તકલીફ પડે અને એ સમયે લોકોએ ઓક્સિજનનો સિલિન્ડર સાથે લઈ જવો જોઈએ. ઓક્સિજનનું સિલિન્ડર પણ સાથે લઈ જવું પડે. બાળકોને ઓક્સિજનના સંદર્ભે સમજ્યો તો અપેક્ષિત નથી, પરંતુ બાળકને થોડો ખ્યાલ હોય કે ઊંચાઈ પર શ્વાસ લેવામાં તકલીફ પડે છે તો આપણે ઓક્સિજનના બાટલાની પણ સાથે જરૂર પડે. આ ચર્ચા તેઓને આવી પરિસ્થિતિમાં રહેતા કેટલાક લોકો પ્રત્યે સંવેદનશીલ બનવું જોઈએ બનાવશે. આના દ્વારા તેઓ લોકોને જીવન જીવવામાં પડતી ઘણા બધા પ્રકારની મુશ્કેલીઓ આવે છે, ત્યાં શ્વાસ લેવાની તકલીફ પડે છે, વસ્તુઓ પણ સારી સારી મળતી નથી, જે મળે તે પ્રમાણે પોતાનું જીવન તે ગુજારે છે. વિશ્વવિખ્યાત પશ્ચિમના એવું મનાવાય છે કે પશ્ચિમની શાલ 6 સ્વેટર જેટલી ગરમી પૂરી પાડે છે. પશ્ચિમની શાલ કેટલી સારી હોય છે, બહુ ગરમ હોય છે, ત્યાંના ઘેટાના ઊન પણ સારા હોય, તંદુરસ્ત ઘેટા હોય એમનું ઊન પણ સારું હોય. તે કેટલું 100 સાલો એની પે આપણે ઉડીએ તેટલી સરસ, ત્યારે તેની 1 જ સાલની અંદર તેની ગરમી આપણે 6 સ્વેટર પહેરીએ ત્યારે 1 જ સાલ એની ગરમી પૂરી પાડે છે. ત્યાંની શાલ ગરમ હોય છે, તે ખૂબ જ પાતળી પરંતુ ગરમ હોય છે, દેખાવમાં પાતળી પરંતુ ગરમ હોય છે, જે બકરાઓમાંથી એકદમ સુવાળું અને પશ્ચિમના ઊન ભેગું કરવામાં આવે છે. ત્યાં તે બકરા છે ને એનું સુવાળું સારું પશ્ચિમનું ઊન ભેગું કરીને તે મસ્ત પશ્ચિમની શાલ બનાવવામાં આવે છે. તે ખૂબ જ ઊંચે 5000 મીટર પર જોવા મળે છે. તે કેટલા બહુ ઊંચા ઊંચી જગ્યાએ તે જોવા ઘેટાઓ જોવા મળે છે. શિયાળામાં અહીં તાપમાન 0°C -40°C કરતાં નીચું હોય છે, ત્યાં ઠંડી બહુ લાગે છે. બકરાના શરીર પર ગરમ વારનું થર હોય છે. બકરાના શરીર ઉપર આપણે જોઈએ છીએ ને ગરમ વારનું થર હોય છે, જે તેને ખૂબ ઠંડી સામે રક્ષણ આપે છે. ત્યારે તે એ ઊનના કારણે બકરા ગરમ ગરમીમાં રક્ષણ આપી શકે છે. બકરીઓને ઉનાળામાં તેમના થોડા વાર ખેરવી નાખે છે. આ વાર એટલા બારીક હોય છે, તે 6 વાર ભેગા કરતો તમારો 1 વાર થાય. એમના વાર કેટલા હોય? બારીક હોય છે. 6 વાર ભેગા કરીએ ત્યારે તેનો 1 વાર બને. બારીક વાર મશીનમાં વણી શકાતા નથી, તેથી કાશ્મીરના વણાટ કામો કરનારા આ શાલ હાથથી વણે છે. ત્યાંના વાર કેવા હોય છે? બારીક, એકદમ નાના હોય છે, એટલા માટે તે ત્યાંના બારીક વાર મશીનમાં તે વણી શકતા નથી. તેથી કાશ્મીરના વણાટકમાં કામ કરનારા આ શાલ હાથથી વણે છે. આ લાંબી અને મુશ્કેલીથી હોય છે. તે વણાટકો મશીનમાં ના વણાય તો પોતાના હાથથી શાલ સારી બનાવે છે. લગભગ 250 કલાક
વળાટ બાદ એક સાદી પચ્ચીમી સાલ થાય છે. હોવ 250 કલાક ઘણો બધો સમય એમને સાલ વણવામાં થાય છે. અનુમાન કરો તો ભરત ગૂંથણ સાથેની એક સાલ બનાવવામાં કેટલો બધો સમય વધારે સમય લાગે છે. જેવો અમે તંબુમાં પગ મૂક્યો અને મને સમજાયું કે હું તંબુમાંથી સીધો ઊભો રહી શકતો નથી, તે મારા તંબુ જેવો નથી. મેં પણ જોયું કે રેબો મારા મંદિરમાં ફ્લેટ રૂમ જેટલો મોટો છે. ફ્લેટ હોય ને અમદાવાદમાં એટલો રેબો એનો મોટો છે. રેબો યાને કે તંબુ. તે વચ્ચેથી પણ બે લાકડાના સ્તંભ દ્વારા ઊંચો રાખવામાં આવે છે. ત્યાં ચૂલાના ધુમાડાનો જવા માટે પણ જગ્યા રાખવામાં આવી છે. નામ ગ્યાલે કહ્યું કે આ તંબુની બનાવટ હજારો વર્ષો કરતો વધારે જૂની છે. તંબુએ ચાંગપાંગને ખૂબ જ ઠંડીથી રક્ષણ આપે છે. ચાંગપાંગમાં તંબુ બહુ સારા બનાવવામાં આવે છે. એનાથી આપણને ઠંડીની રક્ષણ મળે છે. ઠંડી પણ કેવી, શિયાળામાં તાપમાન શૂન્ય કરતો પણ ઘણું નીચું હોય છે. વધારે ઠંડી લાગે છે. હવા 70 કિમી કલાકની ઝડપથી પવન ફૂંકાય છે. અનુમાન કરો જો તમે આ ઝડપથી જતી બસ હોય તો તમે તમારા ઘરેથી એક કલાકમાં કેટલે દૂર પહોંચી શકો. રેબો નજીક છો. ઘેટા અને બકરાને રાખવાની જગ્યા હોય છે. ઘેટા બકરાને રાખવાની પણ જગ્યા હોય છે. આ ચિત્રની અંદર દેખાય છે ને તંબુના આજુબાજુમાં ઘેટા બકરા બેઠેલા દેખાય છે. ચાંગપા અને તેને લેખા કહે છે. ચાંગપાને લેખા નામથી પણ ઓળખી શકાય છે. જુદી જુદી જગ્યાએ જુદા જુદા પ્રકારના ઘર હોય. દિલ્હીમાં મકાનો કેવા હોય, અમદાવાદના મકાનો, બોમ્બેના મકાનો, ફ્લેટ હોય એ 7 માળના, 6 માળ, 5 માળના, 9 માળના પણ હોઈ શકે, 12 માળના. એમ બોમ્બેમાં તો બહુ 12 માળ એવા મારો વધુ જોવા મળે છે. ક્યાં કે ત્યાં જગ્યાઓ છે, એમ જુદા જુદા પ્રકારના ઘરો હોય છે. તેના વિશે બાળકો સાથે આપણે બધા ચર્ચા કરી લીધી. ત્યાં તંબુઓ જ કેવા જોવા મળે છે. સરખા વિસ્તારમાં પણ જુદા જુદા પ્રકારના ઘર હોય છે. તેના કારણોમાં આબોહવા, આર્થિક સ્થિતિ અને સ્થાનિક કાચા માલની પ્રાપ્તિ, પથ્થરો, ગારો અને લાકડાનો સમાવેશ પણ થાય છે. લેખાની દિવાલો પથ્થરની બનેલી હોય છે. દરેક પરિવાર તેના પોતાના પ્રાણી પર ખાસ પ્રકારનું ચિહ્ન બનાવે છે. સ્ત્રીઓ અને છોકરાઓ પણ પ્રાણીઓને ગણે છે અને તેની લેખાની બહાર લઈ જાય છે. લેખા દિવાલના પથ્થરની બનેલી હોય છે. ત્યાં પરિવારમાં પ્રાણીઓનું ખાસ મહત્વ જ પ્રાણીઓના પ્રકારનું ચિહ્ન બનાવે છે. સ્ત્રીઓ છોકરીઓ પણ પ્રાણીઓને ગણે કેટલી સંખ્યામાં છે અને તેમની લેખાની બહાર લઈ જાય છે. ચાંપા માટે તેમના પ્રાણીઓ તેમના જીવનનો મહત્વનો ભાગ છે. શું કોઈ પણ પ્રાણી તમારા જીવનનો ભાગ છે? ઉદાહરણ તરીકે પાલતુ પ્રાણી તરીકે અથવા ખેતીકામ. ચાંપામાં ઘણા બધા પ્રાણીઓ છે. તો પ્રાણીઓની અંદર આપણા ગામડાની અંદર બળદનો આપણે ખેતીકામ માટે ઉપયોગ કરી શકીએ છીએ. ઊંટનો પણ, ઊંટ લારી રાખતા હોય ઊંટનો પણ એ રીતે ખેતીકામમાં પણ અમુક ઊંટ લારીમાં પણ આપણે સામાન ગામડે લાવી શકીએ છીએ. બળદગાડામાં પણ લાવી શકીએ છીએ. કૂતરો પણ વફાદાર પ્રાણી છે, પરંતુ એ ખેતી માટે નહીં, ઘરની રખેવારી માટે આપણે એને રાખી શકીએ છીએ. જુદા જુદા પ્રાણીઓ તમારા જીવન સાથે કેવી રીતે સંકળાયેલા છે તેવા 5 ઉદાહરણ આપો. જુદા જુદા પ્રાણીઓ, દાખલા તરીકે પ્રાણીઓ અલગ અલગ પ્રકારના હોય છે, તેવા એ પ્રાણીઓ જીવન સાથે કેવી રીતે વણાયેલા છે. આપણે વાઘ પણ કઈ રીતે, એ પણ પ્રાણી જ છે ને એક પ્રકારનું, એ પણ એની પણ અમુક ખાસિયત હોય છે. શું ઘેટા અને બકરા તેમને પોતાની રુવાટીની જરૂર પડે છે? ચર્ચા કરો. ઘેટા બકરાના રુવાટીની જરૂર પડે છે. હા, તેમાંથી સ્વેટર બને છે. સાલ પણ સારી બને છે. 6 સ્વેટર કરતો પણ 1 સાલથી વધુ ઠંડી રોકી શકાય એવી સારી સાલ બને છે. પાલતુ પ્રાણીઓમાં આપણે કૂતરો ઘરની રખેવારી માટે કરીએ છીએ. બળદ આપણે ખેતીકામ માટે એનો ઉપયોગ થાય છે. ઊંટનો પણ ઊંટલારી માટે તેનો ઉપયોગ થાય છે. એ રીતે અલગ અલગ પ્રાણીઓનો આપણે ખેતીવાડી સાથે ઓર આપણા જીવનમાં પાલતુ પ્રાણીઓનો ઉપયોગ આપણે કરી શકીએ છીએ. શોધી કાઢો. તમે વાંચ્યું કે ચાંગથાંગમાં તાપમાન 0°C નીચું જતું હોય છે. ટીવીમાં આવતા સમાચારમાં ભારતના શહેરો અને બહારના દેશો જ્યાં તાપમાનમાં 0°C કરતો નીચું જતું હોય તે શોધો. તમે કયા મહિનામાં જોવાની ઈચ્છા રાખો છો? શિયાળામાં
આપણે મોસ્ટ ઓફ 12મા મહિનાથી 11 થી 12મા મહિનામાં ઠંડી વધુ હોય છે શ્રીનગર તરફ. મેં થોડા દિવસોમાં ચાંગપા જાતિના લોકો સાથે વિતાવ્યા છે, પરંતુ દુર્ભાગ્યે હવે મારે આગળ જવાનો સમય આવી ગયો છે. મારી પાછા ફરવાની સફર મને દુનિયાના આ ખાસ પ્રકારના ભાગથી દૂર શહેરો તરફ લઈ જશે, જે તદ્દન જુદી જ દુનિયા જેવું લાગે છે. આ વખતે મેં લેહથી પણ જુદો રસ્તો લીધો છે. હું શ્રીનગર તરફ કારગિલ થઈને જતો હતો. મેં બીજી ઘણી બધી ઇમારતો અને જુદા જુદા ઘર જોયા છે. ચાંપાના શ્રીનગર તરફ ગયો ત્યારે ચાંપાનો જાતિના લોકો રહેતા હતા ત્યાં તેને ઘણો બધો સમય રહ્યો અને ત્યાં આગળ જઈને સમય વિતાવ્યો. મારી પાછા ફરવાની સફર મને દુનિયાના ખાસ પ્રકારના ભાગોથી દૂર શહેરો તરફ હવે તે શહેરો તરફ જવા માગે છે. ત્યાં કેવું તદ્દન જુદી દુનિયા લાગે છે. અલગ અલગ પ્રકારનું વાતાવરણ, માણસો પણ અલગ છે, ત્યાંની રહેણી કહેણી પણ અલગ છે. લેહથી જુદો રસ્તો, ત્યાં લેહથી તે જુદો રસ્તો લે છે. હું શ્રીનગર તરફ કારગિલ થઈને જતો હતો. મેં બીજી ઘણી બધી અદ્ભુત સારી સારી ઇમારતો જોઈ અને જુદા જુદા ઘરો પણ તે જોયા. હું શ્રીનગરમાં થોડા દિવસ રહ્યો અને હું ત્યાંના ઘર જોઈને આશ્ચર્યચકિત હતો. તેમણે મારું દિલ જીતી લીધું. કેટલાક ઘર પર્વતો હતા, ત્યાં કેટલાક પાણી પણ. મેં પણ ઘણા ફોટા લીધા. મારું ફોટો આલ્બમ જુઓ, તે શ્રીનગરમાં થોડા દિવસ રહ્યો. ત્યાંના ઘરો બહુ સરસ હતા અને તેને દિલ જીતી લેવું, ત્યાંને ત્યાં મજા આવી ગઈ. ત્યાં પોતા ખુશખુશ થઈને રહ્યો. કેટલાક પર્વતો હતા, કેટલાક પાણી પર પર્વતો ઉપર પાણી ઉપર પાણીવાળા સ્થળો હોય ત્યાં બધા બહુ સારા સારા ફોટા લીધા. ત્યાં તેને બહુ જ મજા આવી. લોનરને એકલો લેવાવાળો વ્યક્તિને ત્યાં બહુ જ મજા આવી. ઉંમરના બાળકોમાં તાપમાનના સંદર્ભે સંવેજી આવકાર્ય નથી, પરંતુ સમાચારપત્રોનો અહેવાલ 0°C તાપમાન તેમના ગરમ અથવા ઠંડા અનુભવ સાથે જોડીને તેમનું અનુબંધ સાધવા માં મદદ કરશે. આનાથી કેટલાક નવા શહેરો અને જેમાં તાપમાન 0°C કરતો પણ નીચું જાય છે તે વિશે જાણવાની તક મળશે. પહાડી રહેઠાણો શ્રીનગરમાં ઘર અને મારો ફોટો આલ્બમ. શું કહે છે શ્રીનગરમાં? શ્રીનગરના ઘર બહુ સરસ દેખાય છે. એના આલ્બમની અંદર કેવા સરસ સરસ ઘર દેખાય છે. આ બાજુ 3 છે, પેલી બાજુ પાણીની અંદર બોટ, બધું કેવું સરસ છે. જે મુસાફરો શ્રીનગરમાં આવે છે તેઓ હાઉસ બોટમાં રહેવું પસંદ કરે છે. હાઉસ બોટ 80 ફૂટ લાંબી અને લગભગ 8 થી 9 ફૂટ પહોળી હોય છે. આ ચિત્રની અંદર શું લખેલું છે? શું છે? મુસાફરો શ્રીનગરમાં જે લોકો શ્રીનગરની યાત્રા કરવા માટે જાય ત્યારે તે હાઉસ બોટમાં રહેવાનું પસંદ કરે છે. હાઉસ બોટ કેટલી? 80 ફૂટ લાંબી અને લગભગ તેમાં 8 થી 9 ફૂટ પહોળી હોય છે. આપણને દેખાય છે કે આ બોટ પહોળી છે, લાંબી છે અને 80 ફૂટ લાંબી દેખાય છે. આ બીજા ચિત્રની અંદર જોઈએ, શ્રીનગરમાં ઘણા પરિવારો ડોગામાં રહે છે. આવી બોટ દાલ સરોવર અને જેનમ નદીઓમાં જોઈ શકાય છે. ક્યાં? બોટ દાલ સરોવર અને જેલમ નદી છે ત્યાં આપણને આ બોટ જોવા મળે છે. એ બાજુની તમારે કોઈ દિવસ ફરવા જવાનો સમય મળે તો આ જ્ઞાનથી બોટો જોજો. અહીંયા આપણને આવી બોટ જોવા નહીં મળે. ડોગાની અંદર જુદા જુદા ઓરડાવાળું ઘર હોય છે. ડોગામાં કેવું ઘર હોય છે? જુદા જુદા ઓરડાવાળું ઘર હોય છે. હાઉસ બોટની સત અને કેટલાક મોટા ઘર પર લાકડાની સુંદર કોતરણી કરેલી હોય છે. કેવી મસ્ત લાકડાની કોતરણી કરેલી છે. અને આ પાકને ખતમ બંડ, ઝીંગડો કોયડો જેવી ભાત કહે છે. કેવી ભાત કહે છે? ખતમ બંડ અને જીકસો કોયડા જેવી ભાત કહેવામાં આવે છે. ભાત યાને કે કોતરણી ડિઝાઇન કરવામાં આવે છે. કાશ્મીરના ગામડાઓમાં કાપેલા પથ્થરો એકબીજા પર ગોઠવી તેના પર કાદવ લગાવીને ઘર બનાવવામાં આવે છે. જેમાં લાકડું પણ વપરાય, ઘરના સાપરામાં ઢાળ પણ પાડવામાં આવે છે. કાદવ લગાવીને પણ કેવા સરસ મકાન બનાવવામાં આવ્યા છે. જૂના થોડા ઘરોમાં ખાસ પ્રકારની બારીઓ હોય છે. કેવી સરસ બારીઓ આપણને જોવા મળે છે. આ ઘરની અંદર બારી સારી છે એવી બારીઓ પણ જોવા મળે છે. જે દિવાલોની બહાર નીકળે છે તેને ડબ કહેવામાં આવે છે. તેમાં લાકડા પર સુંદર ભાત હોય છે. ત્યાં બેસીને મજા અનુભવ આપણે બારીમાં બેસીને અનુભવ માણી શકીએ. અહીં જૂના ઘર પથ્થર ઈંટો અને લાકડાના બનેલા હતા. દરવાજા અને બારીઓ પણ સુંદર મહેરામણ, કેટલી મસ્ત મજાની બારીઓ પણ ત્યાં જોવા મળે છે. જ્યારે મેં મુસાફરી
चालू करी। मैं अनुमान पण नहोतुं के कोई एक राज्य में ज मने आटला बधा अलग अलग प्रकारना घर अलग अलग प्रकारनी रहेणी कहेणी जोवा मळशे। लोनर शुं कहे छे एने मनोमन नक्की आवुं पण नहोतुं कर्युं के मने अलग अलग प्रकारना माणसो जोवा मळशे, रहेणी कहेणी रहेवानी એમની રહેણીકહેણી પણ બહુ સારી ને અલગ અલગ, મને લેહમાં પર્વત પર રહેવાનું, મને શ્રીનગરના પાણી પર રહેવાનું અદ્ભુત અનુભવ થયો, એને લેહના પર્વત ઉપર રહેવાની બહુ મજા આવી અને શ્રીનગરનું પાણી જોઈને તો તે લોનર ખુશખુશ થઈ ગયો। મેં જોયું કે કેવી રીતે બંને પ્રકારના ઘર તેના વિસ્તારની આબોહવાને અનુરૂપ બનાવવામાં આવ્યા હતા। પર્વત પરત મુસાફરી, જ્યારે તે પાછો ફરે છે ત્યારે હવે પરત જવાનો સમય થયો। જમ્મુમાં મેં જેવા જ ઘર મુંબઈમાં જોયા હતા તેવા જ ઘર જોયા હતા, સિમેન્ટ ઈંટો સ્ટીલ અને કાચના જ હતા। આ ઘર ખૂબ જ મજબૂત હતા, પરંતુ જે ઘર લેહ અને શ્રીનગરમાં જોયા તેવા ખાસ નહોતા, એટલે તો શ્રીનગર અને લેહના જ ઘર જોયા હતા। એક લાંબી મુસાફરી પછી હું લોનરને મુંબઈ પહોંચવા આવ્યો। લોનર શું કહે છે, હું મુંબઈ પહોંચ્યો ત્યાંથી લાંબી મુસાફરી કરી હું ભારે હૃદય પરત આવ્યો, તે ત્યાંથી ખુશખુશ થઈને પાછો। મને એ પણ અનુભવ થયો કે મારી મોટરસાઇકલને પણ પાછું આવવું ન હતું, હું કેમેરામાં થોડી યાદો લઈને આવી છે, ત્યાંનું દૃશ્ય એને બહુ સરસ ગમ્યું, ત્યાં રહેવાની મજા આવી, એને પાછું આવવાની પણ ઈચ્છા નથી, પરંતુ ત્યાંના જે સીનો તે જોયા છે સારા સારા દૃશ્યો તે કેમેરામાં એના ફોટા પાડીને લાવે છે, અને ખરેખર આ અંત ન હતો। હવે પછી જ્યારે લોનર હું શહેરથી કંટાળીશ ત્યારે ફરી નવી મુસાફરી હું આયોજન કરીશ। શું તમે કહી શકો છો કે આ ચિત્રમાં શું બતાવ્યું છે? કાશ્મીરની દરેક ગલીઓમાં બેકરી હોય છે, કાશ્મીરના લોકો તેમના ઘરે રોટલી બનાવતા નથી પણ તેઓ બેકરીમાંથી ખરીદે છે, ઘરે બેકરી બનાવીને ખાય છે, રોટલી નથી, આપણે બધા રોટલી બનાવીને ખાઈએ છીએ, લેકિન કાશ્મીરના લોકો ઘરે બેકરી બનાવીને ખાય છે। જમ્મુ અને કાશ્મીરમાં અમુક ભાગોમાં ઘર અને આબોહવાને અનુરૂપ અને ત્યાંના લોકોની જરૂરિયાત ખૂબ જ મુજબ બનાવેલા, જમ્મુ કાશ્મીરના ઘરની આબોહવા અનુરૂપ ત્યાં લોકો જરૂરિયાત મુજબે પોતાના ઘર બનાવેલા હતા। તમે રહો છો ત્યાં જુદા જુદા પ્રકારના ઘર છે, જો આ તેના કારણો વિશે વિચારો, તમે તમારા પોતાના ઘર વિશે વિચારો, તેમાં કંઈ ખાસ જેમ કે ખૂબ વરસાદ વખતે ઢાળવાળા છાપરા અને પરસાળ, જો તમે ખૂબ ગરમી હોય તો સૂઈ શકો, જો સૂર્યના તાપમાં વસ્તુઓ સૂકીને મૂકી શકાય, આ ચિત્રો બનાવ્યું છે પોતાના ઘરમાં આપણે અનુકૂળતા પ્રમાણે, ગરમી બહુ સહન ના કરવી પડે, અમુક સૂકવવાની વસ્તુઓ સૂકી શકીએ, સૂર્યનો તાપ આપણે સારી રીતે મળી શકીએ તો સૂર્યના તાપમાં વસ્તુઓ સૂકી, એવું પોતાનું આપણે અનુકૂળતા પ્રમાણે ઘર સારું બનાવીએ છીએ। તમારું ઘર બનાવવા કઈ વસ્તુઓનો ઉપયોગ કરવામાં આવે છે? શું તમે કાદવ, ઈંટ, પથ્થર, લાકડું અને સિમેન્ટ છે ઘરની અંદર? તો કાદવ, ઈંટ, પથ્થર, કાદવનો તો આપણે કોઈ દિવસ ઉપયોગ નથી કરતા, ઈંટ, પથ્થર, લાકડું અને સિમેન્ટનો ઉપયોગ કરીએ છીએ। હવે આપણે થોડીક ચર્ચા કરીએ, આ ચિત્ર જોઈને તમે ચિત્રમાં કોઈ પથ્થર જોઈ શકે છે? આ ઘર પથ્થર અને ગારાથી બનેલું છે, તે પથ્થર અને માટીથી બનેલું છે, ગારો યાને કે માટીથી, અહીં શિયાળામાં કોઈ રહેતું નથી, ઉનાળામાં બાકરવાલ લોકો તેમના ઘેટાને ઊંચી જગ્યાએ ચરાવવા માટે લાવે અને ત્યારે અહીં રહે છે, આ ઘરોની અંદર તે કોઈ રહેતા નથી, અને જ્યારે તે ઉનાળામાં બાકરાલ નામના ઘેટા ચરાવવા લઈ જાય ત્યારે ત્યાં રહે છે। તમે ચાંગપા અને બાકરાલ લોકોની રહેણી કેણીમાં કોઈ સમાનતા કે તફાવતનું અનુમાન કરી શકશો? આપણે શું શીખ્યા? તમે જમ્મુ અને કાશ્મીરના જુદા જુદા પ્રકારના રહેઠાણો જોયા, કેટલાક ઊંચા પર્વતો પણ જોયા, કેટલાક પાણી જોયા, કેટલાક લાકડા જોયા, પથ્થરના સુંદર ભાતો સાથે અમે કેટલાક હળતા પડતા ઘર પેટ ફરી બીજી જગ્યાએ લઈ શકાય તે બધા વિશે વાંચ્યું છે। આ રહેઠાણો ત્યાં રહેતા લોકોની જરૂરિયાત મુજબનો સમાવેશ છે, તમારા ઘર કરતો કેવી રીતે અલગ પડે છે? આપણા ઘર કરતાં એ બહુ જ અલગ પડી છે, કારણ કે આપણા ઘરો તંબુ જેવા હોતા નથી, આપણા ઘરો બે માળના પણ હોઈ શકે છે, સારા હોય છે, આપણા ઘરની અંદર કાદવનો ઉપયોગ થતો નથી, ત્યાં આ રહેઠાણોને ત્યાં રહેતા લોકોની જરૂરિયાત મુજબ છે, તે ત્યાંના રહેતા લોકો પોતાની જરૂરિયાત મુજબ જ પોતાના ઘર બનાવે છે, ત્યાં બધી વસ્તુની સગવડ નથી હોતી તો પણ તે પોતાનું જીવન સારી રીતે જીવી શકે છે। સાત્રો નમસ્તે।